Hello students, welcome back to the platform of Vimla Vidyalaya classes. લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે જે પ્લાઝમિડના ટાઈપ્સ એનો જે ફર્સ્ટ ટાઈપ એટલે કે એફ પ્લાઝમિડ ફર્ટિલિટી ફેક્ટર વિશે ચર્ચા કરી હતી. ઓકે, અને આજે એના પછીના બીજા ટાઈપ્સ વિશે આપણે જોઈશું. સેકન્ડ નંબર છે રેઝિસ્ટન્સ ફેક્ટર ઓર આર પ્લાઝમિડ. ઓકે, પ્લાઝમિડ ઓફન કન્ફર antibiotic resistance on the bacteria that contain them. ઓકે, એટલે કે પ્લાઝમિડ એ એની પાસે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન હોય છે. જે આપણે પ્લાઝમિડની પ્રોપર્ટીઝ વખતે જોઈ ગયા હતા કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન એ બેક્ટેરિયાને બેનિફિશિયલ હોય છે. કેવી રીતે? તો કે એ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન છે એ જો બેક્ટેરિયમને કોઈ એન્ટીબાયોટિક આપવામાં આવે છે તો એ જીન શું કરશે, પોતાની અંદર એ રેઝિસ્ટન્સ મતલબ કે પ્રોટીન ડેવલપ કરશે જીન દ્વારા, અને એ પછી એ બેક્ટેરિયા થ્રુ જ કહેવાય. જે પ્રોટીન ડેવલપ કરે છે એ પ્લાઝમિડ કરે છે, બટ એ પ્લાઝમિડ તો બેક્ટેરિયામાં જ છે. સો એ બેક્ટેરિયા શું થશે, રેઝિસ્ટ થશે એન્ટીબાયોટિક થ્રુ. ઓકે, તો આર ફેક્ટર્સ ઓર પ્લાઝમિડ ટિપિકલી હેવ જીન્સ that code for enzymes capable of destroying or modifying antibiotics. ઓકે, તો કે આર ફેક્ટર અથવા તો આર પ્લાઝમિડ જે પણ કહીએ એ ટિપિકલી હેવ જીન્સ દેટ કોડ ફોર એન્ઝાઇમ્સ. ઓકે, એટલે એ એવા જીન્સને કોડ કરે છે કે જે એન્ઝાઇમ ડેવલપ કરે, કે જેનાથી એ એન્ઝાઇમ શું કરશે, જે એન્ટીબાયોટિક છે એને ડિસ્ટ્રોય કરશે અથવા તો એને મોડિફાઈ કરી દેશે, અને એના સામે એને શું મળશે, એ કેપેબલ થઈ જશે ત્યાં રેઝિસ્ટન્ટ થવા માટે. ઓકે, દે આર નોટ યુઝ્યુઅલી ઇન્ટિગ્રેટેડ ઇન્ટુ ધ હોસ્ટ ક્રોમોઝોમ. ઓકે, એટલે કે આ જે આર પ્લાઝમિડ છે કે આર ફેક્ટર છે એ યુઝ્યુઅલી હોસ્ટ ક્રોમોઝોમની અંદર ઇન્ટિગ્રેટ નથી થયેલા હોતા, પણ તો પણ એ આ વર્ક કરતા હોય છે ઇન્ડિવિજ્યુઅલી. ઓકે, અને એના કારણે એન્ટીબાયોટિક ડેવલપ કરી અને હોસ્ટને શું કરે છે, રેઝિસ્ટન્ટ કરી શકે છે. જીન્સ કોડિંગ ફોર રેઝિસ્ટન્ટ ટુ એન્ટીબાયોટિક્સ સચ એઝ એમ્પિસિલિન, ક્લોરામ્ફેનિકોલ એન્ડ કેનામાઇસિન હેવ બીન ફાઉન્ડ ઇન પ્લાઝમિડ. એટલે કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન્સ કયા કયા હોય છે, તો કે કઈ કઈ એન્ટીબાયોટિક થ્રુ એને મતલબ કે રેઝિસ્ટન્ટ થઈ શકે છે, તો એ છે એમ્પિસિલિન, ક્લોરામ્ફેનિકોલ એન્ડ કેનામાઇસિન. ઓકે, આવા પ્લાઝમિડ ફાઉન્ડ થયેલા છે કે જે આ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન્સ ડેવલપ કરે છે, એન્ઝાઇમ્સ ડેવલપ કરે છે. સમ આર પ્લાઝમિડ હેવ ઓનલી અ સિંગલ રેઝિસ્ટન્ટ જીન્સ whereas others can have as many as 8. ઓકે, એટલે કે અમુક જે આર પ્લાઝમિડ છે એમની પાસે ખાલી એક સિંગલ જ જીન હશે, રેઝિસ્ટન્ટ જીન. એટલે કે સપોઝ કોઈની પાસે એક છે પેનિસિલિન રેઝિસ્ટન્ટ જીન્સ, તો એ પ્લાઝમિડ એ જે બેક્ટેરિયમમાં આવેલો હશે એ બેક્ટેરિયમ ખાલી પેનિસિલિનથી જ રેઝિસ્ટ હશે, બાકી અધર એન્ટીબાયોટિકથી નહીં હોય. બટ અમુક એવી હોય છે એટલે કે વેર ઇઝ અધર્સ કેન હેવ એઝ મેની એઝ 8. ઓકે, એટલે કે બીજા એવા પણ છે પ્લાઝમિડ કે જેની અંદર 8 જેટલા એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન આવેલા હોય છે, કે જેનાથી એ જેટલી પણ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ જીન હશે એટલી એન્ટીબાયોટિકને રેઝિસ્ટ કરી શકશે. Often the resistant genes are within a transposon and thus it is possible for bacterial strains to rapidly develop multiple resistant plasmid. ઓકે, શું છે કે આ જે રેઝિસ્ટન્ટ જીન છે ક્યાં આવેલા છે, ઇન્સર્શન સિક્વન્સમાં, એટલે કે ટ્રાન્સપોઝોન્સની અંદર આવેલા છે. હવે એના કારણે શું થશે કે બેક્ટેરિયલ સ્ટ્રેઇન એ જો આ પ્લાઝમિડ ઇન્ટિગ્રેટ થશે ટ્રાન્સપોઝોન દ્વારા અથવા તો ઇન્સર્શન સિક્વન્સ દ્વારા, તો એ રેપિડલી મલ્ટિપલ જે આવા રેઝિસ્ટન્ટ પ્લાઝમિડ ડેવલપ કરી શકે છે. ઓકે, because of R factors also are conjugative plasmids, they can spread throughout a population although not as rapidly as the F factor. ઓકે, એટલે કે જે આર ફેક્ટર છે એ કોન્જ્યુગેટિવ પ્લાઝમિડ પણ છે, આર પ્લાઝમિડ એ પોતે કોન્જ્યુગેટિવ પ્લાઝમિડ પણ છે, એટલે એ શું થઈ શકવાના, એફ જે છે પ્લાઝમિડ એની જેમ એ બીજા કોઈ સેલમાં પણ ટ્રાન્સફર થઈ શકે છે રેપ્લિકેશન કરીને. ઓકે, બટ આ છે એ એટલું રેપિડલી નથી જેટલું એફ ફેક્ટર રેપિડલી સ્પ્રેડ થાય છે. ઓકે, ઓફન નોન કન્જ્યુગેટિવ આર ફેક્ટર્સ ઓલ્સો મૂવ બિટવીન બેક્ટેરિયા ડ્યુરિંગ પ્લાઝમિડ પ્રમોટેડ કોન્જ્યુગેશન. ઓકે, એટલે કે જે નોન કોન્જ્યુગેટિવ આર ફેક્ટર હોય, જે કોન્જ્યુગેટેડ છે એ તો ટ્રાન્સફર થશે જ, બટ જે નોન કોન્જ્યુગેટિવ આર ફેક્ટર્સ છે એ પણ મૂવ થઈ શકે છે, બટ એ કેવું, પ્લાઝમિડ પ્રમોટેડ કોન્જ્યુગેશન, એટલે પ્લાઝમિડ પ્રમોટ કરશે ત્યારે જે કોન્જ્યુગેશન થશે. Thus, a whole population can become resistant to antibiotic. બરાબર, એટલે કે સેલ બાય જનરેશન ટુ જનરેશન જે એપ્લિકેશન થશે એમ
આ પ્લાઝમિડ પણ શું થવાના? બેક્ટેરિયા સાથે રેપ્લિકેટ થવાના. F1માં આવશે, F2માં, F3માં, એવી રીતના 1 by 1 જનરેશનમાં આવતા જશે. અને એવી રીતના એની આખી જે પોપ્યુલેશન આવશે એ કેવી હશે? એ જેટલા પણ જીન એની અંદર છે રેઝિસ્ટન્ટ, એટલાથી એન્ટીબાયોટિક રેઝિસ્ટન્ટ હશે. ઓકે, એના પછી થર્ડ ટાઈપ કોલ પ્લાઝમિડ્સ, કોલિસિનોજેનિક પ્લાઝમિડ્સ. ઓકે, એનું ફૂલ ફોર્મ છે બેક્ટેરિયા ઓલ્સો harbor plasmids with genes that may give them a competitive advantage in the microbial world. ઓકે, એટલે કે અમુક બેક્ટેરિયાની અંદર પ્લાઝમિડ શું કરે છે કે પ્લાઝમિડની જોડે એવા જીન હોય છે કે જે બેક્ટેરિયાને એવું એડવાન્ટેજ આપે છે કે માઇક્રોબિયલ વર્લ્ડમાં સર્વાઈવ કરવા માટે એક એવો અલગ જ એડવાન્ટેજ આપતા હોય છે. કયા? તો કે આપણે જોઈએ કે બેક્ટેરિયોસિન્સ આર બેક્ટેરિયલ પ્રોટીન્સ ધેટ ડિસ્ટ્રોય અધર બેક્ટેરિયા. ઓકે, બેક્ટેરિયોસિન્સ એવું બેક્ટેરિયલ પ્રોટીન છે કે જે એ બીજા બેક્ટેરિયાને શું કરે છે? કિલ કરે છે, ડિસ્ટ્રોય કરે છે. ધી યુઝ્યુઅલી એક્ટ ઓનલી અગેન્સ્ટ ક્લોઝલી રિલેટેડ સ્ટ્રેન. ખાલી ક્લોઝલી જે રિલેટેડ સ્ટ્રેન્સ હોય એના ઉપર જ એક્ટ કરે છે. ઓકે, બેક્ટેરિયોસિન્સ ઓફન કિલ સેલ્સ બાય ફોર્મિંગ ચેનલ ઇન ધ પ્લાઝમા મેમ્બ્રેન, thus increasing its permeability. બેક્ટેરિયોસિન્સ કેવી રીતના કિલ કરશે? તો કે એ અનધર બેક્ટેરિયોસિન્સ એક સેલ દ્વારા પ્રોડ્યુસ થશે, બીજા સેલને શું કરશે? એની સેલ મેમ્બ્રેનની અંદર પોર ફોર્મેશન કરશે. એના કારણે શું થઈ જશે? એની પરમિએબિલિટી વધી જશે અને અનનેસેસરી જે કોઈ પણ મટીરિયલ છે કે જે એને પાસ આઉટ નહોતું થવા દેવાનું એ પણ અંદર થઈ જશે અને એના કારણે સેલ શું થઈ જશે? કિલ થશે, મતલબ કે બેક્ટેરિયા કિલ થઈ જશે. They also may degrade DNA and RNA or attack peptidoglycan and weaken the cell wall. ઓકે, એટલે કે એ શું કરે છે કે ડીએનએ અને આરએનએને પર અટેક કરી શકે છે અને પેપ્ટિડોગ્લાયકેનને મતલબ કે એના ઉપર અટેક કરશે અને સેલ વોલ જે છે એને શું કરશે? વીકર બનાવી દેશે. એટલે શું થશે? પોર ફોર્મેશન થશે. સેલ વોલ વીક થઈ જાય તો cold plasmid contains genes for the synthesis of bacteriocins known as colicins, which are directed against E. coli. એટલે જે કોલ પ્લાઝમિડ છે એ શું કરે છે? બેક્ટેરિયોસિન્સનું સિન્થેસિસ કરે છે. એનું નામ છે કોલિસિન્સ. ઓકે, અને એ ડાયરેક્ટેડ અગેન્સ્ટ E. coli. ઓકે, સિમિલર પ્લાઝમિડ કેરી જીન્સ ફોર બેક્ટેરિયોસિન્સ અગેન્સ્ટ અધર સ્પીસીસ. ઓકે, આનો આ જે પ્લાઝમિડ છે એ શું કરશે? એવા પણ જીન્સ હશે એની અંદર કે અગેન્સ્ટ બીજી સ્પીસીસ પર પણ એ શું કરતા હોય? વર્ક કરતા હોય. ઓકે, ફોર એક્ઝામ્પલ, કોલ પ્લાઝમિડ પ્રોડ્યુસ ક્લોએસિન્સ ધેટ કિલ એન્ટેરોબેક્ટર સ્પીસીસ. ઓકે, કોલ પ્લાઝમિડ શું કરે છે? ક્લોએસિન્સ નામનું જે મતલબ કે બેક્ટેરિયોસિન્સ પ્રોડ્યુસ કરે છે અને એ કોને કિલ કરે છે? તો કે એન્ટેરોબેક્ટર સ્પીસીસને. Clearly, the host is unaffected by the bacteriocins it produce. ઓકે, એટલે કે હોસ્ટને કોઈ જ અફેક્શન થશે નહીં જે આ બેક્ટેરિયોસિન્સ પ્રોડ્યુસ થાય છે એનાથી. Some cold plasmid are conjugative and also can carry resistance gene. ઓકે, કોલ પ્લાઝમિડ કોન્જ્યુગેટિવ પણ હોઈ શકે છે અને એની પાસે શું હશે? રેઝિસ્ટન્સ જીન પણ હશે. ઓકે, પછી જોઈશું વિરુલન્સ પ્લાઝમિડ્સ. ઓકે, એના જ ટાઈપમાં આવે છે, મતલબ કે સમ પ્લાઝમિડ કોલ વિરુલન્સ પ્લાઝમિડ મેક ધેર હોસ્ટ મોર પેથોજેનિક બીકોઝ ધ બેક્ટેરિયમ ઇઝ બેટર એબલ ટુ રેઝિસ્ટ હોસ્ટ ડિફેન્સ ઓર ટુ પ્રોડ્યુસ ટોક્સિન્સ. એટલે કે અમુક એવા પ્લાઝમિડ છે કે પોતે પોતાના હોસ્ટને શું કરે છે? પેથોજેનિક બનાવે છે. કેમ? તો એટલા માટે કે એ બેટર એબલ ટુ રેઝિસ્ટ હોસ્ટ ડિફેન્સ મિકેનિઝમ, એ પોતે હોસ્ટ ડિફેન્સ મિકેનિઝમને રેઝિસ્ટ કરી શકે અને ટોક્સિન પ્રોડ્યુસ કરી શકે એટલા માટે. For example, enterotoxigenic strains of E. coli cause travelers diarrhea because of a plasmid that codes for enterotoxin. Okay? હવે આ જે એન્ટેરોટોક્સિન જે સ્ટ્રેન છે E. coliની એની અંદર રહેલું જે પ્લાઝમિડ છે ને એ એન્ટેરોટોક્સિન રિલીઝ કરે છે અને એના કારણે શું થાય છે? ટ્રાવેલર ડાયરિયા થાય છે. નોટ બીકોઝ ઓફ ધ E. coli, એની અંદર રહેલા પ્લાઝમિડ દ્વારા પ્રોડ્યુસ કરેલી એન્ટેરોટોક્સિનના કારણે આ થાય છે. ઓકે, it is becoming increasingly evident that many bacteria are pathogenic because of their plasmid. ઓકે, એટલે કે મતલબ કે એ વસ્તુ છે કે ઘણા બધા જે બેક્ટેરિયા છે પેથોજેનિક છે એન્ડ જસ્ટ બીકોઝ ઓફ ધેર પ્લાઝમિડ. ઓકે, એની અંદર રહેલા પ્લાઝમિડના કારણે જે પેથોજેનિક છે. These plasmid can carry genes for toxins under the
bacterium better able to establish itself in the host or aid in resistance to host defense. ઓકે, એ એની પાસે આવા જીન્સ કેરી કરતો હોય છે અને એ પ્રોડ્યુસ કરશે. કેમ? તો કે એની પોતાની સેલ્ફને હોસ્ટની અંદર શું એસ્ટાબ્લિશ કરવા માટે અને હોસ્ટ ડિફેન્સ મિકેનિઝમ્સ પ્રોડ્યુસ કરવા માટે. ઇકોલાઈ પ્રોવાઇડ્સ the best study example of virulence plasmid. Several strains of E. coli cause diarrhea. ઓકે, એટલે કે વિરુલન્સ પ્લાઝમિડનું બેસ્ટ એક્ઝામ્પલ ઇકોલાઈ છે અને કે જે ઇકોલાઈ શું જે ટ્રાવેલર ડાયરિયા કોઝ કરે છે એના પ્લાઝમિડ દ્વારા થાય છે. The enterotoxigenic strains responsible for travelers diarrhea can produce two toxins. કઈ? તો કે હીટ લેબાઇલ એન્ડ હીટ સ્ટેબલ. હવે આ હીટ લેબાઇલ છે કેવી છે? તો કે વિચ ઇઝ અ લાર્જ પ્રોટીન very similar in a structure and mechanism of action to cholera toxin. ઓકે, એટલે કે કેવી છે? લાર્જ પ્રોટીન છે અને કોલેરા જે ટોક્સિન છે એની સાથે એની મિકેનિઝમ અને સ્ટ્રક્ચર બંને સેમ એસ છે. હીટ સ્ટેબલ ટોક્સિન તો કે અ લો મોલિક્યુલર વેઇટ પેપ્ટિડ પોલીપેપ્ટાઇડ છે. બોથ ટોક્સિન જીન્સ આર પ્લાઝમિડ બોન્ડ. ઓકે, આ બંને જે ટોક્સિન જીન્સ છે શેમાંથી પ્રોડ્યુસ થાય છે? તો કે પ્લાઝમિડ બોન્ડ છે, પ્લાઝમિડમાંથી જ. એન્ડ સમટાઇમ્સ દે આર ઇવન કેરીડ બાય ધ સેમ પ્લાઝમિડ. ઓકે, હીટ લેબાઇલ એન્ડ હીટ સ્ટેબલ બંને એક પ્લાઝમિડ દ્વારા પણ કેરી થતી હોય છે. ઓકે, hope you like it. Thank you for watching.